I imagine I'm on and I'll get started. I'm going to be hello from New York, first of all. This is a very grim time for this city. And I keep getting requests on this um, Instagram feed, which is my first lockdown mode. I thought I should look slightly different. So you see me with a beard, which some of my friends who are on the scene here, I can see them here. Probably don't know, they haven't seen that before. So anyway, I'm going to basically read about 6 or 7 poems. Some are short, so don't get intimidated by that. About 3 or 4 are in Gujarati, and the rest are in English, and one is in a weird mix, which is part English and part Gujarati. Now, this feed here tells me that it says connecting, so I'm assuming it's connecting, and I'll start. I can't, I can see a message saying can't see me. I hope now you can see me. I hope so. Yeah. As I was saying that New York is in a very grim time and a very difficult time. But this is a tough town, right? I mean, this is a town that has seen wars and, okay, I can see there is no video now. Um, okay, I'm going to just start and speak and hope this works because I don't have feedback from folks at Kitabkhana telling me what's working and what's not. So I'm assuming everything is okay, and I'll start with that. Thank you. So the first poem I'm going to read is actually in 5 different languages, and it's a deliberate reason because we have this desire among some in India that only Hindi is the language to be spoken in. So I hope you enjoy this. Should I write this poem in a language with functional words? કે એ ભાષામાં લખું જેમાં બોલ્યો હું મારો સૌથી પહેલો શબ્દ? અગર હિન્દી में मैं लिख दूं तो बन जाऊं मैं अति लब्ध, પણ મરાઠી જર્મી બોલલો તરતી હોનાર কিতি মুগ্ধ। আমার আফসোস হচ্ছে কি আমার প্রথম ভাষা বাংলা নয়, সে ভাষা আমি বেশ ভালোবাসি। Parce que cette langue très élégante, ce n'est pas bourgeoisie. Wide reach has its uses, for they understand you, from sea to shining sea. પણ મારી બોલી બધે બોલાય, હોબોકન ને હેરો, ડર્બન ને દુબઈ, લેસ્ટર ને કરાચી। इतने विशाल वैविध्य क्यों हम कर देते संकुचित? क्या है ऐसी जरूरत? दुनिया किती कंटाळवाणे याटेल जर प्रत्येक जण एकच भाषेत बोलत। નાનાત્વ মানে সৌন্দর্য, প্রত্যেক শব্দ ও গল্প থেকে হয়েছে গুরুত্ব। Je regrette beaucoup le temps qui passait, je ne peux pas étudier pluité. How sad to speak मात्र एक भाषा, कैसी तन्हाई, कशी ही शून्यता। निजे के कारागारे थे के मुक्ति दिन, célébrer et se réjouir de la liberté. This was a sonnet, indeed, an attempted sonnet, and I hope it worked. Probably it doesn't, but it's like, Pavlov's dog. It's the funny thing is the fact that it walks, not that it has four legs and trying to do 2 legs. My second poem is a love poem set in Venice, the city which has seen a lot of grief. And of course, one can think of Visconti and Death in Venice. I saw the sun dripping into the Grand Canal, the dome, the spires, and the towers shrouded by mist, the water turning amber, and then sanguine, the sun still large, wisps of clouds floating by, like strands of your hair caught in the gust of the wild wind. I saw the sun leave us, but the sky still aglow, the warmth of an early summer night enveloping us, the clinking of the glasses, the sprinkling of the light shower, and the tingling of emotions as I felt your radiance. I saw the light before the sun rose the next day, as we walked the meandering streets where poets got lost, and painters sat by bobbing boats, trembling on their reflection, awaiting the gondolas glide below the bridges. Inspiration never more than a moment away, like your presence in your absence. I felt the warmth of dawn on my back,
as I made my way to my temporary home, the conversation of the birds still cackling, their wings fluttering like the sails of a ship. The only sound, our footsteps, the only presence surrounding me, yours. I wish I could fold that sunset and wrap it with this poem and make it yours. The third poem is called Maru Bihag. Now, Maru Bihag is, of course, a rag, and this is a prose poem. And this is when Hari Prasad Chaurasia performed in London, the city where I used to live until last September. And this is at a concert I went. Now, Chaurasia's music was I was very fond of, and so was my late wife, who died in 2006. And going to the concert reminded me of our times when we used to go to similar concerts in the past. And this is a poem about that. And it's a prose poem. He played Maru Bihag that night. He was old now. He was using bigger, thicker flute. His hand shook as he held the flute, but when he blew air through the holes, those old melodies emerged, melodies that you once said came closest to the human voice. He was older now, so he needed the tabla player to set the pace, the tanpura player to balance him, so that his notes would not halt nor falter, but walk. He kept a pace with the tabla, note by note, like an old man learning to dance from a gracious woman in a large hall long after everyone else has left. The light that fell on them was red and blue and green, taking the colors of the stained glass windows of the chapel. I thought of those winter nights at Rang Bhavan, you huddled in a shawl, at the quadrangle of St. Xavier's, you sipping sugary, milky coffee to stay awake, at Mood Indigo in Powai, with marijuana floating through the air, a small auditorium in Manhattan, when outside, Hurricane Gloria lashed the city, and pointing his finger at the flickering light, he smiled and said, "Hurricane." He has a very soft voice, so. I remembered you by my side, your head on my shoulder. He increased the tempo, but the time came when he heaved, and I knew it would end soon, that he won't bring out the small flute and play the same notes on a higher octave, bringing the evening to a climax. Instead, he stood up and folded his hands, and I rose with others and applauded. When I stepped out, there was still light outside, and I felt lighter. The music had taken me to another, happier time, your head still on my shoulder, the velvet notes of the flute, the soft folds of your body. Although much had changed, some things hadn't, and some memories are like that pink twilight, when the sun has gone, but the light hasn't. Now I turn to Gujarati. And my first poem is about Gandhi. And these days everyone thinks that Gandhi was India's janitor and nothing more than that. It's a poem about sad times. 100 વર્ષ પછી જોહાનિસબર્ગની કચેરી સામે જ્યારે તમે દેખાતા હશો છટાદાર, ઊભા હશો ટટાર અને ચાલતા જશો એક ન્યાયાલય તરફ, ત્યારે એ લોકો આવી તમારા કાળા પૂતળાને ધોવડાવશે. કારણ તમે શ્યામલ નથી, શ્વેત છો, કાળા નથી, ગોરા છો, ત્યાંના નથી, અહીંના છો, ક્રાંતિકારી નથી, બાયલા છો, શિલ્પ નથી, બાવલા છો. અને તમારી પ્રપૌત્રી આવશે ત્યાં બાલદી પાણી અને સાબુ લઈને અને હળવેથી ધોશે ને ભૂંસશે ધોળો રંગ. કારણ કે નિષ્કલંક શાંતિદૂતને સફેદ રંગ શા કામનો? તોડી પાડવું છે આ પૂતળું? તો તોડો, તમે કહ્યું. થયા ખુશ? મળી શાંતિ તમારા મનને? તમે એમને પૂછ્યું. સરસ. અરે, તમારું જીવન અને તમારું સત્ય એ કઈ થોડું એક પૂતળામાં સમાવાય? તમારે તો હજુ જોજનો પાર કરવાના છે, એકલા ચાલવાનું છે, કોઈ સાથે કે ન આવે. ઝેરના કટોરા પીવાના છે, નથી કોઈને ખબર કે છેલ્લો કટોરો ક્યાં છે. અમને તો રસ છે બસ તમારા ચશ્મામાં. અમે તો બનાવી દીધા છે તમને દેશના સાફસૂફીવાળા કર્મચારી. અમારી ચલણી નોટો પર જોઈએ છીએ તમારી છબી અને દાટી દીધા છે તમને રાજઘાટમાં. તમારી ઉપર એટલા જથ્થાબંધ ફૂલ ફેંક્યા કે જેથી તમે બહાર જ ન નીકળી શકો, અને ફૂલની સુવાસ અને અગરબત્તીની ધૂમ્રસેર તમારા શ્વાસ રૂંધવે, ચડાવે ઘેન. સુતારો તમે ઊભા થયા અને પાછા આવ્યા તો શું જવાબ આપીશું અમે તમને? 150 વર્ષ થઈ ગયા, હવે તો તમે જાઓ. તમારા પૂતળા તોડીએ તોય તમે હાજર, રસ્તાના નામ પાડ્યા, ટપાલ ટિકિટ છાપી, ફિલ્મો બનાવી જેથી અમે તમને ભૂલી શકીએ. અરે, એક ગામમાં તો ગોડસેની મૂર્તિની પૂજા કરી અને એક બાઈએ તો તમારા ફોટાને મારી દીધી ગોળી. દેત ધનાધન, દેત ધનાધન. લાલ રંગ ફેલાયો જમીન પર,
તોય સાલું તમારું મોતો મલક્યા કરે, જાણે કશું થયું જ ન હોય. શરમ નથી આવતી? અરે તમને મરે 70 વર્ષ થયા, હવે તો થવા દો અમને આઝાદ. The next poem is a long circle of poems or cycle of poems. It's called Sarhad Kavya in Gujarati, and it's about the border, and the border between a man and a woman, and the border between two countries. And this appeared in Etad, one of the leading literary journals of in Gujarat and in Gujarati. તોતિંગ પથ્થર પર અહર્નિશ પ્રહાર પછી સુવાળી કાયા પ્રગટે, હાથ એના બેબાકળા, સ્તન ઢાંકવા શોધવે વસ્ત્ર, લસરે શિલ્પનું વલ્કલ, શિલ્પકાર ત્યાં થાય સ્તબ્ધ, મીમાંસણમાં કરે વિચાર, ઓઢાડું ચાદર કે સરકવા દઉં એ વલ્કલ. શિલ્પકારને થાય કાયા જકડી રાખવું, પણ મન એનું વહેતું શિલ્પની રગોરગમાં. કાયાને મન પણ એક જ સવાલ, શું છું હું કેદી શિલ્પકારની કે છું હું સ્વતંત્ર? જવું છે એને, પણ કલ્પનાની પેલે પાર. શિલ્પકારનો સંયમ અને શિલ્પની તૃષા જ્યાં કરે સામનો, એને કહે છે સરહદ. એક ક્ષણ આંખ મીચ, જો પેલા અસ્તવ્યસ્ત લોહી લુહાણ એકમેકમાં મીટાયેલા મુર્દા નથી લાગતા પ્રેમી યુગલ જેવા? મરણનું વર્ણન કરવા માટે અક્ષર ક્યાં મળે? ચુંબનનો અર્થ સમજાવવા શબ્દ ક્યાં મળે? ચીમળાયેલી ચાદર પર બે વિમુખ પ્રદેશ જેવા બે જુદા શરીર ક્યારેક ભેગા થાય, પણ લગભગ વેગળા રહે, એ પણ સરહદ. 3 અઠવાડિયા સતત બોમ્બ મારા પછી ભસ્મીભૂત થઈ ગયેલા શહેરમાં ભાંગેલી ઈંટોના ટેકરી ઓગળી, તૂટેલા કાચ પગના તળિયા હેઠળ કચડી, લાપતા કુટુંબીઓના ચહેરા મનમાં મઢાવી, 2 જોડ કપડા અને ગલેફ વગરના ઓશિકાનું પોટલું બાંધી, નાવિકને આપવાના 600 રૂપિયા મુઠ્ઠીમાં જકડી, પગદંડી પર હજારો માણસો જોડે સરઘસમાં જોડાઈ, ક્ષિતિજે દેખાતા વોચ ટાવર પહોંચી, ફફડતે હૈયે, કંપાતે હોઠે, રેપ જેપ પરસેવે, ગભરાતા ડરતા સંત્રીને પોતાનું નામ, બાપનું નામ, માનું નામ, રાખ થયેલા ઘરના સરનામું, સરકાર સમજે એવા ઓળખપત્રો આપી, સુપડાની જેમ પ્રસરાવેલા ધ્રુજતા હાથે મુંડી નીચી રાખી, જ્યાં દેખાય પડછાયો કાંટાળી વાડનો, એ સરહદ. ખભે બેકપેક લટકાવી, ડોલર, ટિકિટ, ક્રેડિટ કાર્ડ, જેકેટના જુદા જુદા ખિસ્સામાં સાચવી, પૈડાવાળી કેરીઓન કેસ પાળેલા કૂતરાની જેમ ખેંચી, સરકતી જમીન પર 2 પગલે દોડી, ઇમિગ્રેશન કાઉન્ટર પર બિઝનેસ ક્લાસ પ્રવાસીઓની લાઈનમાં જોડાઈ, અધિકારી સામે જોયા વગર પાસપોર્ટ આપી, ફોન પર ફેસબુક અપડેટ કરી, ઉબર બોલાવી, બ્લુટૂથ હેન્ડફોન પર મ્યુઝિક સાંભળતા ટેક્સીને રાહ જોઈ, એ પણ સરહદ. સ્વીડનના સિગ્ટુના ગામથી નોર્વેના ઓસ્લો શહેરમાં જ્યારે હું ગયો ત્યારે ખબર ના પડી કે સરહદ ક્યારે ઓળંગી. માત્ર બિલબોર્ડ પર નવી લિપિ દેખાઈ, અક્ષરો પર ટપકા દેખાયા ને પહોંચ્યો નવે દેશ. નાયરોબીથી અરુષાને રસ્તે અમારી બસ ઊભી રાખી અમને ઉતાર્યા. અધિકારીઓએ ફોટા લીધા, આંગળા આપ્યા, પાસપોર્ટ ઝીણવટથી જોવાયા. 1.5 કલાક પછી પાછા બેઠા બસમાં ટાન્ઝાનિયા તરફ ગોલોક ગામે થાઈલેન્ડ પ્રવેશતા અમને કોઈએ રોક્યા નહીં, પણ મલેશિયા પાછા વળતા અધિકારીએ ખૂબ છણાવટ કરી. એ દેશમાં માત્ર 2 કલાક જવાનું શું કારણ હતું? બેલફાસ્ટથી ડબલિનના ઘોરી માર્ગ પર ચાલે બસ પૂરપાટ માઇલના થયા કિલોમીટર અને બદલાયો દેશ. મુજીબનગરમાં વારની પેલે પાર બંગાળ, રવિન્દ્રનાથ ત્યાં પણ અને અહીં પણ, ઓપાર એ પાર. ક્યાં એક દેશ પત્યો, ક્યાં બીજો શરૂ થયો? કોણે દોરી આ રેખા? ક્યાંથી ઉપસી આ સરહદ? સરહદ ઓળંગતી વખતે હળવેકથી ચાલવું, મૌન જાળવવું. 50 વર્ષ પહેલા અહીં વિખરાયેલા હજારો લોહી નીતરતા ફંગોળાયેલા મુદ્દે માટે એમના આત્માને અંજલિ આપવા માટે 2 મિનિટ મૌન. ભલે થઈ હોય ત્વચા ગમે એટલી ઉત્તેજિત, પણ ત્યારે ક્યાં ખોવાઈ ગયું તારું મન? મારા હાથ, પગ, જીભ, મારું અંગ બધાએ કરે આગેકૂચ, પણ તારી કેમ અગમ્ય પીછેહટ? ઊભી થઈ ગઈ એક દિવાલ, તૂટી પડ્યો પુલ, રણમાં ઉગેલા કાંટાળા થોર જેવી અચાનક ઊભી થઈ એ સરહદ. તારો ચહેરો જુએ પશ્ચિમ, મારો જુએ પૂર્વ, અવિશ્વસનીય પાડોશી જેવા રિસાયેલા હું ને તું. પણ મધરાતે છાનામાના ચોર પગલે ધીમે ધીમે સરકીએ એકબીજાની પાસે. ભલે મન આપણા રહે ઉત્તર દક્ષિણ, પળભરનો યુદ્ધ વિરામ, ક્ષણભંગુર શાંતિ. સવારે આકરો તડકો, યુદ્ધનો પ્રારંભ, ફરી એકવાર ત્યાં સરહદ. બીજો પ્રદેશ, પ્રદેશ, ત્યાં તું મારે કરવો છે અને તારે ઓળખવો છે એ સરહદ. મારી પીઠમાં દેખાય તને શિખર, તારા પગ ફેલાય, મારે મન ત્યાં એક ખીણ. સ્નાયુ તંગ ભળી જાય અંગ, હળી જાય અંગ, મળી જાય અંગ,
ઉમંગ ઉમંગ શિસ્તનો ભંગ, કાયદાનો ભંગ, તું મારે સંગ પ્રસન્ન અનંગ, વાયાંગોનો વારંગ, ઉછળે તરંગ પ્રસવે સપ્તરંગ, સદીઓનો જંગ. ઘોર મધરાતે સૈનિક બોલાવે નસકોરા, ત્યારે મારી તારી છાની માની અવર જવર, આપણે કરીએ પાર એ સરહદ. અંધકારમાં મારો હાથ અડ્યો તારી હથેળીને, તું સંકોચાય કરી મેં પીછે હટ, ન ઓળંગાય મારાથી તારી સરહદ. પણ થોડા દિવસ પછી તારી અગાશીમાં ટમકતા તારાની છત્રછાયા નીચે તારી ડોક મારે ખભે, મારો હાથ ખોવાયો તારા કેશમાં, ભૂસી નાખી રફે દફ કરી નાખી તે જ એ જ સરહદ. તારી ત્વચા મારા ટેરવા જ્યાં મળે એ સરહદ, તારું મૌન મારો પ્રશ્ન જ્યાં સંભળાય એ સરહદ, તારી પાંપણ મારો ઉચ્છ્વાસ જ્યાં અડે એ સરહદ, તારા ભીના હોઠ મારા કાનની બૂટ જ્યાં સ્પર્શે એ સરહદ, તારા બટન મારી આંગળી જ્યાં ઉકલે એ સરહદ, તારું મન મારા શબ્દ જ્યારે સમજે એ સરહદ, મારી જીભ તારા આંસુ જ્યારે પીએ એ સરહદ, ઊંડે જીભને તળિયે જ્યાં સ્વર જાગે કંઠમાં, જ્યાં ક્યારેક અટકે શબ્દ, જ્યાં હોય કાયમી નાકાબંધી, જ્યાં પડે દ્વિધા, ત્યાં ઉદ્ભવે મનોમન પ્રશ્ન, બોલું ન બોલું, પૂછું ન પૂછું, કહું ન કહું, એનું નામ સરહદ. તારી ત્વચા પર છુપાવેલા ઝળહળતા પ્રકાશમાં પણ નરી આંખે ન દેખાય એવો એક ખૂણો છે ક્યાં એની નથી ખબર મને, અને તું મને નહીં કહે તો મારે ક્યાં કરવી શોધ? એને ન સ્પર્શી શકે મારો હાથ, ન સમજી શકે મારું મન, ત્યાં સચેત છે તારું મૌન, તારા સિવાયેલા હોઠ, તારા રહસ્યની રક્ષા કરતી એ રેખા, શબ્દ વગરની પંક્તિ, આકાર વિનાની દોરી, ક્યારેક વિસ્તરતી ક્યારેક સંકોચાતી લીટી, એનું નામ સરહદ. સંધ્યા ટાણે તારા ઘરે આવ્યા પછી સૂરજ ઉગે એ પહેલા મારે તો પાછા જવું જ રહ્યું ને. તારી સુગંધ મારી પર, મારા વાળ તારા ઉશીકે, સરહદ ઓળંગી હું નીકળ્યો જવા મારે ઘેર. શું એમાં થઈ મારી આઝાદી કે ગુલામી? તારે ઘરે આવવું એ આઝાદી કે ગુલામી? ઘર પર તાળું, હું અંદર કે બહાર? અંદર હોઉં તો કેદી ક્યાંનો, બહાર આવું તો આઝાદ શાનો? કાંટાળી વાડ મને રોકે છે કે બોલાવે છે? જ્યાં સાથે રહે ગુલાબને કાંટા એ સરહદ. શસ્ત્ર શબ્દ, પ્રહાર ફુલહાર, અપમાન આલિંગન, હુમલો ભેટ, તમાચા ચુંબન, લાત સ્મિત, બધું સ્વીકારે સહન કરે તોય તું અવિનાશી, સજાગ નિરપેક્ષ ધૈર્યવાન, કેવી મજબૂત છે તારી એ સરહદ. અતીત એટલે પરદેશ. અતીત એક એવો પ્રદેશ જેને છોડેલા શહેરમાં ભાંગેલી સ્મૃતિઓના પહાડ પાસે ખોવાયેલા સંબંધની ઊંડી ગુફામાં દબાવેલી વેદનાના ખાડામાં દાટી એના તરફથી ફરી ક્યારેય નજર ન નાખવાનો નિર્ણય લીધો હતો એક વખત, પણ અતીતને નથી આદર. મારા મનમાં દોરેલી સીમાનો લોહીની જેમ નીતરી આવે છે, પ્રસરાય છે મારા મનમાં, મારી આંખો લાલ લાલ ધોવાઈ ગઈ ત્યારે એ સરહદ. એકવાર કરી સરહદ પાર પછી જવાય પેલે પાર? આપણી શોધ રહેશે વણથંભી, અને જોજનોની યાત્રા પછી આવીશું આપણે, અધૂરી વાત રહી ગઈ હતી એ જ વાત જગ્યાએ આપણે ત્યાં સમજીશું તારી વાત ત્યારે, પહેલી વાર કહી હતી તે મને જ્યારે. એવા જ્ઞાન અને અજ્ઞાન વચ્ચે ખોવાયેલી રેખા એ સરહદ. સરહદ સ હૃદય, સરહદ સારે હદ થઈ ગઈ, સર દરદ સરહદ, રડ હાશ સરહદ, સદાહાર સરહદ, હસ ડર સરહદ, હાર સડ સરહદ, હાડ રસ સરહદ, સહ ડર સરહદ, હસ રડ સરહદ. હવે તું ગઈ છે પેલે પાર, કઈ રીતે ઓળંગવું આ સરહદ? તારે પ્રદેશ જાઉં તો પાછા અવાય નહીં, તારા પ્રદેશમાં તને શોધવી ક્યાં? તારે દેશ જવું હોય તો ન જોઈએ પાસપોર્ટ, ન જરૂર પડે વિસાની, પણ નથી ખબર કોઈને રસ્તો, નથી નકશો, નથી પાળિયા, નથી અણસાર, નથી એંધાણ. હું એકલો ઊભું છું એ જ દરિયા કાંઠે, જોઉં છું સાગરના તરંગ, સાંભળું છું ગુગવાટ, ગણું છું પંખીઓ, માણું છું આથમતા સૂર્યની લાલીમાં. ક્યાંક તું પણ છે દરિયા કાંઠે, રાહ જુએ છે સૂર્યોદયની, પૂછે છે પંખીઓને મારા દેશના સમાચાર. હું આ પાર, તું પેલે પાર, આપણી વચ્ચે વળી પાછી એ જ સરહદ. For those who can't follow Gujarati, I'm sorry. It's a very personal poem for me, what I just read. The only thing I can say is that this poem will be translated and is being translated in Gujarati as I speak by Gopika Jadeja,
the translator and poet who's based in Singapore. And now my final three and a half poems are about coronavirus and what's happening in India and New York. The Gujarati poems are in India and English in New York. And these are short poems, so don't panic. Please stay. I see messages saying that there is no audio. I really hope that you're able to listen to me. I have no way of knowing, and I can only look at the screen occasionally. The first one is called Hey Ishwar. તમારી સૂંઢને દૂધ પાઈને સાપતો અમે ઉછેર્યો. એ તો છંછેડાયો અને જે વિફર્યો અને સરક્યો ખૂણે ખૂણે. પ્રસરાવ્યું ઝેર ગામે ગામે અને ચંપાવી આગ દેશભરમાં. ઘણા વર્ષ પછી જ્યારે સૂક્ષ્મ જીવાણુ થઈ ઘેર ઘેર પહોંચ્યો એ જ સાપ યમદૂતનો ખેપિયો બનીને અને આપ્યો અમને સૌને મૃત્યુદંડ. ત્યારે ક્યાં ખોવાઈ ગયા હતા તમે? ગાંધીના 3 વાંદરાની જેમ ન કંઈ બોલવું, ન કંઈ સાંભળવું, ન કશું જોવું. બુકાની પાછળ હોઠ સીવી તમે તો બેસી રહ્યા ચૂપચાપ. તમારા પેટનું પાણીએ ન હલ્યું? આજે જ કેમ મૌન વ્રત? અમારા ઘંટારાઓ, શંખનાદ અને તાળીઓના ગડગડાથી થઈ ગયા શું બહેરા? તમારી આંખે ગાંધારીના પાટા? સાપ ગયા? લીસોટા રહ્યા? કોણ કરશે હવે કાલીએ મર્દન? નેક્સ્ટ વન. આગ લાગે ત્યારે કૂવો તો ન ખોદાય, પણ દેશ ભડકે બળે ત્યારે કોડિયું સળગાવાય. જો એક જ ચિનગારીથી આગ ચંપાય તો એક સૂક્ષ્મ જીવાણુને મિટાવવા 1.25 કરોડ મીણબત્તીની શી જરૂર? શાતા તો આપે છે મલ્હાર, પણ ગવાઈ રહ્યો છે દીપક અને તાના રીરી સમાઈ ગયા છે કૂવામાં. મારી આજુબાજુ મીણબત્તીનું દાવાનળ, હું તો બની જાઉં ચાતક. Lorca was a famous Spanish poet, and he wrote a poem which was a dirge about a friend who had died, and it was called A la Cinque de la Tarde, at 5 o'clock in the afternoon. And here in New York, every day at 3 o'clock, the bells toll of churches for all the people we have lost in this epidemic. So this is A las 3 de la Tarde, at 3 o'clock in the afternoon. A las 3 de la Tarde. Sirens disrupt dawn's silence. This is New York. Police cars blare, and yellow cabs screech, and hot dogs sizzle, and subways rumble, and doomsayers warn how the world will end. Under sunlight's indiscreet glare, the dark politeness of the night melts like icicles on a park bench. Light filters through the cherry blossoms, and the sirens begin to howl. You no longer notice their ravenous monotony until 3 o'clock in the afternoon, when the bells begin to toll. And this final thought: if I no longer hear the sirens, have people stopped dying? Or have I stopped listening to the sirens? Or am I dead? Thank you very much.